લોક સાહિત્ય સુર સંગીત ગ્રુપના તમામ મિત્રોને જય માતાજી. રામ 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 રામ. મને સારી જોઈને આપણા મલક ને માથે હાથી રેતડિયું રમશે ચડ્યું છે. જો મારો વાલો વાલીનો હાથે મોતી રહ્યો તો તમામ મોરે આવીને હવે હું આસણી થાય કારણ હાલો આપણે જે અસાદીલા નેહુલા ને પોતાના મલક પર વરસો નિહાળે સુબાનો ઉતરવા માટે ગુજરાતમાં ઘેર એક એસવારિયા ઝાડનું અંતરાવા કલોલ કરી પૂછ્યો અને પડખે જ પોતાની બારીઓ ઉપર સ્ત્રીઓને ઉપરથી જવાન કારણે મરક મરક હણીને મરમ કરે છે કે મને કારણે ક્યાંક કોઈ ડબલી ખસે જાતી નહીં. સાતો સાત કારણ માલધારીઓના મરડા થઈ નડે એમાં ભલો મેં ત્રાસ છે. હો મોલ્લાના ગળા આમાં કેવા ગુંજતા છે. આજ તો ગેર ગાંધી થઈ જાય જેવા ગાંધા મોલ્લા એવી ગાંધી કારણે જાત બે ના મન મેં દીકે ફટી. હાલો સારે ઉસાળા ભરો બેસીને માથે ધરવું વાલતા થાય. ગુજરાતના અર્ધ સૂકા તળાવડામાં પડી અને કાજવમાં નાચી માથે લાકડીઓના બે વરે છતાં પણ માંગણીથી ન ઉઠે ફક્ત તારીના મુખમાંથી બાપ હાલો બાપ હાલો મલકમાં આખી એવી ટમકા પછી બોલી સાંભળતા તો કુંભાર જેથી એકદમ ત્યાંથી થઈ ગઈ અને શરીર ઉપર સમરી ઢોળે તેમ પૂછડું ભૂગોળથી દોડતી ઝાડના ટુકડા પછી આવીને ઉભી રહી. અંતિના બે પડ, બે ગુનેગાના ગાભા અને બે ચાર ખાંભળા, એક સુંદરથી ડાબલી વગેરે જે થોડી ઘરવકરી એજી છે બેની પીઠ પર લાજીને કારણે ગોરખના માર્ગે ચડી ગયા. માથે કોઈ દિવસ ઝરમર તો કોઈ દિવસ લુગડા બોળી નાખે એવો વરસાદ વરસતો આવે છે અને વળી પાછો ઉઘાડ છતાં પોતાની વિજાયેલી ઓઢણી ધણીની સજેલી ભાગડી વગેરેમાં ઉકવતા બે જણા આવી જાય. વાયરામાં તારણીના માથાની વામ લાંબી કાળે વાદળીથી લટો ઉડીને મોં ઉપર નાટાનામ કરે અને જિંદા વરણી વહુના ગાલ ઉપર ગોળા રૂપાળી સ્ત્રીઓને પણ આંટે એવી દુઃખની લહેરીઓ પથરાથી ચેકીને તારણ હાંચી પણ કરતો આવે કે આવા રૂપ ને આવા કઈ તારણીને અડકે સાતો સાત તારણ ન અડકે. દેશમાં જાગી ત્યારે સોના ફૂલ અને દાના આઈ મને લાખ મેણા મારી મેણા વળી કીમાના બસ મેણા ઈ કે આવડા બધા રૂપ જે કઈ તારણની દીકરીનો હોય વેશ્યાને હોય ને આવડું ખડખડતી કે તારણ જવાનડી હોય તો બીજાના ફાળતા મોયથી મળતા હોય આવું બોલીને મારો જીવ કાઢી નાખે કે કઈ કટમમાં જવાના હાલ છે. હું કહું છું કે કટમમાં રહ્યા થોડું હાલ છે. હું તો બીજું જી કરું મહેનત કરી મોટું ફરમાવી નાખીશ અને હું રોકવા સારું થઈને ગાલે દામ જે પોતાની તમામ માયા મૂડીને જાણે કોઈ ભૂત ભરકી જતું હોય તેમ તારણ આંખો ફાડીને હસ્તીના મોહાને જોઈ બીજો ઉપા કી તારણ ના તો આપણે દેશમાં નથી જવું આંખે થડમાં ખૂબ કામ આવે ત્યાં ભૂગો કરીને પડ્યા રહીશું. ઈ કસમમાં વેરે ને શીખાડો સૌકા કરતા ચારે જણા બે માનવીને બે ઢોર ચાલ્યા અને થોડા દિવસે ઘરની જાળીમાં ઉઠ્યા. રાયના ઉમરવા અને ટીબરવાના ઝાડ ઉપર ભરપૂર ઝળુંબે છે. વાંદરા વળ પોળામાં રમે છે અને જાંબુરા ખરી કરી નદીઓના પાણી જાંબુ વરણા કરી મૂકે છે. ડુંગરની ધારો ઉપરથી મોરલાને ગર્દન ફુલાવીને કહેકા જેતા જેમ તારણે જોયા તેમ તો એના પ્રાણ ગગન સુધી સળંગો મારીને સફળિયા દવા ફેંકવા લાગ્યો. કે 60 વર્ષે ગેલી ગાજવીજ કરી ખમખોર પણ તેજી પાછા જો ને સરવરે એ બોલે મથરા બોલે મોર મથરા બોલે મોર છે મીઠા કર ઘર મુલા સાજન ને સપના માંગી ક્યાં તમાશી તુમરો રીતાણી ખેલીને મનાવે મોર એ બોલે વસાદ ભરે એલી ગાજી કરી ખમખોર. એમ સકડીઓ પૂરો કરીને તારણ પોતાની પડખે ચાલી આવતી ધીરડી અમે જુએ છે. બધાના મોં હામાં મલકે છે અને સામેથી તારણી દબવું પડે છે કે મોર મારે મદઈ થયો નો વહરાઈ કાઢ ખેંજો ને બેન એની ગોતે કરવો કાજે એ બોલા સુતા ધોને જગાડે છે સુતાઈ જગાડે શ્યાણ જે મોરલો ઉડી ગયો અને વાલા કાલે નો સંજેસો કટવ શીર્યો
કાકો પીળી પોપટી કોયલ રાખે ને મોર મારે મદે થયો ને વના વહરા કાઢે જોનવે એવા ગીત લલકાય રહે છે ડુંગરાના ગાળા અને ગાવા લાગશે તેમ પૂજી ઉઠે છે ધણી ધણિયાની બને તાણ બનેની જીવે સત્સંગથી બનેની મુખે કવિતાના અમૃત ઝરે છે કારણ કેમ જાણી હાથની રાતમાં આપણે નિપુતા પડીને ગાતા હોઈએ ને એવો રંગ મચ્યો છે અરે ધારણ આ તો બાદકી વાણી આમાં હા ઓલો હાથો હોવા ના આવે હું મરી ગયો અને તું મરીશા ભણતો ને એવો હોવા અરે તું મરી જાતો તો હું ઝાડવાને રોવરાવું ખબર છે મરી તો જોને એક વાર હું મરીને પછી તારા ઝાડવાને રોણા ક્યાંથી જોવા આવવાની હતી જેવા કિલો થઈ ગયા છે ત્યાં તો એક પહોળા પટવાળી નથી આવી નજીક હાથ વાતો કરવા આવ્યો જાય કાંઠે આંડા જેવડું રૂપાળું ગામ શોધી ગયું આંધળે સમયે ફની આવ્યો પોતાને માથે અધર પથ્થર પાણીની મોટી હીરો માંડીને નજીના ઊંચા ઊંચા ખેડાનો ચડવાનો ચડાવ થાકતી ઈ રાતાનો થયેલા મોઢા ઉપર હાથના આસમતા સૂર્યની કિરણોડા વરણી છાયા ધોવાય છે અને ફેફડે ઉપર કોઈ અજબ જાતના ફૂલડા સીધે સોતા એક હામટા ઉગી નીકળ્યા એવો ઠાચ મચી જાય ભેંસ પાણી પીવે છે સારણી એના ઢીંગલા પગના પોચા ધોઈને કાદવ ઉકેળે છે અને સારણ નદી કાંઠાના લોકોને પૂછે છે કે ભાઈ ગામના દરબાર કોણ છે બાપ થયો કે બાપુ પોળો વાળો એવા માણસ છે ગુલાબી જેલના વાહ રાખશે માલ ધરીને કોણ ના પડે ઠીક તારે સોંચે નેકડામાં ઉભી રહી છે ઓ અને તેને હાંચવી જે હું હબ કરી હળી કાઢતો ગામમાં જઈને દરબાર મોઢે જાવું તો આ પાડીએ તો આપણે ગામમાં જાવું નકર અમે ગામ તોળામાં આવતર છે ચીજે પગી જઈશું એક કારણ હું ઉભી છું પણ જો જેવો હાંચે જ ઉભી રહી છે આજી પાછી થાકી નહીં નકર હું બોકા દઈને ક્યાંથી બોલાવે છે અને વળી અજાણ્યું ગામ છે ભલે કારણ નહીં ખતા ફરીવાર કારણે પાછા વળીને ફેફડે પછી હાથ કર્યો કે ભલે કારણે ખરેચીની હો અજાણ્યું ગામ છે એ હો એ મોડા હમતે એમ હળવેથી બોલતા બોલતા ફેફડેની કારણે પોતાની ગરદન ઉપર હાથની આંગળી ફેરવી સારણીએ ડોકું ધુણાવીને સ્વાગત કબૂલી લીધા અને સારણ દરબાર કોઠાવાળાની ડેરીએ જઈને ખેતરથી દરબારને બિરદાવ્યા કેહી જાઉં જે દલાઈ ઢાલાઈ વાળાઈ ગન મૂંચોઈ વતન એ તો કાણી સન ઉતાળા અરે કાચ પાછળ જો તમારી કોરાઈ એ કોળાવાળા મને 2-5 વીઘા જમીનના દાવા કાઢી આપો તો હું અહીં વતન કરી મારી ઘર વખરી લઈ આવું આવો કચરી ક્યાંથી આવો તો બાપુ ગુજરાત માંથી દુકાળ ઉતરીને આવતો હતા એ માણસના મોટી મોટી હાઈટ કે અમારી એક બકરી જવડી ભેં બંધાય એટલી જગ્યા આપો તો ગામ જીધર બરોબર માની અટાણે તો અંતરિયા હતા ઠાકર મારા થઈ રહે છે કે ઘઉંબા પાણી ચડ્યો સારણના પેટમાં 2 પ્યાલી રાલ ઘઉંબો પીડ્યો એટલે સારણને ઇન્દ્રાસન મળી ગયું લાગ્યું ડાયરા વાતુના સુબાકા ઉપડ્યા હતા એમાં સારણ પણ ઉતરી પીડ્યો રાતનો જેવી પુત્રો જીભમાં ભારી નીચે કોઠામાં કવિતાના અખંડ જીવા બળે હાથ જેવી મદ મસ્ત ઋતુ અને એમાં પણ પોતે રસ ભરી થતું ને સુદાન કારણીનો જોબન વંશો પણ પછી તો પૂછવું થયું ગીત સંતોના ધમાકા મચ્યા હોકાની 3 ઘૂંટ લેતા સારને ખેપ ઉકળ્યો આંખો ભલે ભોગવતા બારીવાની જેમ લાલ ત્રોટી બની ગઈ અને પોતાના ફૂલેલા ગળાને મોકળો મેળીને સારને રાધા ખાનની નિરોગી બારમાંથી ઉપાડી અને જીસાઓ જેમ હજીવન બનીને હોંકારા જેવા માંડી તેમ તો સારને ભાંગતી રાજ્ય કોઈ નિરોગી માનવી મરેલા કથને સંભાળીને વિલાપના ગીત ગાતું હોય એવા સોરથી જરૂર બંધોના નિર્ણયના ગીત પહાડ પર મોલ્લા થઈ જાય મહેલો ને મેળીઓ કરી ઉઠ્યા ગરજ ના કરતો હાડ આવ્યો એવી વર્ષા ઋતુમાં હું તને વર્ણવું છું એટલો દવા ઉપાડતા તો સાદો સાદ ગરબાની માટી મેળી અસર કાપવા લાગી અને આવ્યો પ્રકૃતિ અસાદ આટલા આખી એની સોંજ વાળી અને કારણે અસાદ ને આવી ગયો ક્યાંય ઉતરજો ને છેડું કટી ગયું ઉતરજો ને છેડું કટી ગયું મોજા ડુંગર જો ને ડમરી ગયા કોણ મારા હેડા મારા હેડા તડકે મોતી એ મોર
સજન સુન સંભળિયા સોય ચાદ સુન કબૂતિયલું યે તુમિયે અંબર વચલ જે વર્ષો વરિયમ અલાર્મય ખેલી ગઈ ચલે ન ચલે એ નરિયે ચંદ્ર સાજ સાજ કરે સુન સર્વ એ બદલ્યા કરવું ફર્યા અંગત માલ નથી કણ કુંવર નાલણ સોય ચણી રચતા ભર્યા જી સોય ચણી રચતા ભર્યા મને સોય ચણી રચતા ભર્યા હાથ કાજે છે આકાશ સુમી સુમીને સોને પીડ્યું વાજણા વેવડા સવડા સરબાજી ગયા પહેલા તો જાણે કે લાટ કેરી થઈ ગઈ તી રચતા બધા સલકાયા કે નળિયામાં જલાતા નથી ધરતી પર ઇન્દ્ર ગાજા કરે સરોવરમાં નવા પાણી ઉભરાય તેની ઋતુમાં હે અજમાલ નથુના પુત્ર હાલણ તું મને યાદ આવે એમ ચરિત્રને ચાર ચાર પડતા ખવડાવી પેલા શરણનું ભરેલું શિરનારું સંભારણું ગળામાં વાર વાર ફૂટે છે અને સારણની વાણી પર સીધા બનીને દરબાર પોરો વાળો પડકાર આપે છે કે વાહ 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 કટવા પ્રાણ વીંચી નાખ્યા આ મારો ભાઈ હવે શ્રાવણ હાજર થઈ જાય તો આમાં મોલના કહે કે જો નથી હેઠો ન પડી જાય એમ હલકાર સાંભળતો સારણ શ્રાવણ નું રૂપ બાંધે છે વણ ખગે વણ હકેન વણ ખાગવેન વણ નાખીએ વણ વણ માવતર હેમજી એ તું જો ગુણ નવખંડ નીલાણીય પાવન પાણીય વાણીય દાદુર મોર વળે નવતા કરાવણ પૂજાય શંકર શ્રાવણ માત કરે જડે પરત નાળ કરે ન શ્રાવણ સુરાય ખરાબર સફેડિયાન ગજમાલ ન તું તણ ચોર ગાલણ સોય તણી રચના ભેડિયા મને સોય તણી રચના ભેડિયા નવે ખંડ નીલા થઈ ગયા છે પાણીથી પવિત્ર બન્યા છે વેદકાન મોર ને મુખેથી નવી વાણી ફૂટે છે શિવના ભક્તો શંકર ને પૂજા ચડાવે છે શ્રાવણ માં જળમય બની ગયો છે પુરુષો નારીઓ નિત્ય નાયક શંકર ના વ્રત ઉજવે છે એ વખતે હે મિત્ર આલણ તું મને સાંભળે છે રંગ ઘટવા સાંભળ્યા કેમ ન ખબરે ઋતુ એ ઋતુના હિલોળા થળે મરેલો ફેરું ન સાંભળે તો બીજું કોણ સાંભળે વાહ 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 હવે ભાદરભાઈ ભલે થઈ જાય તો આ દોષ તૂટે આબા મંડળ સૂર હજાઈ ગયા આ ઘટવા અને ઘટવે ભાદરવાના રંગ આજે ક્યાં કે રંગ ભાદરવા શ્યામ રંગ ખટાઈ રાતો રંગ નીલંબર શ્વેત્ર જે ફળ ફૂલ કમળ છે લીગે વેલીએ નેક બજે પરિયાસન તોળ કિલોળ ને પોકત સાગર કિમુક ધરમ કિયાંગન ગજમાલ ન તુતણ કોર નાલણ સોય તણી રચ સાંભળ્યા મન સોય તણી રચ સાંભળ્યા પાંચમા મહિનાની શ્યામ ઘટા બતાવી આસમાન પર વીજળીના રાતા આસમાની શ્રેષ્ઠ રંગો થવાતા થાય છે પરંપાર ફળ ફૂલ ફાલે છે કમળો ખીલે છે અને વેલડીઓ પર ફોળે છે રાતના 16 દિવસ સુધી પિતૃઓ પોષણ પામે છે લોકો ઋષિઓના અવતાર કાગડાઓને ખરાશનું અન્ન ખવડાવીને ધર્મ કરે છે એવી ઋતુમાં તું મને સાંભળે છે મિત્ર ભલે ભલે મારો ભાઈ હવે ભેગા ભેગો આહો માસ ગાયને વિજોગીને ભેટણ કરાવી દેજો અરે બાપુ આ તો મરેલાના ભેટા તો થઈ ગયા આ તો મરીચ્યા છે આહોમાં વિજોગના દુઃખની અવધિ આવી રહી સાંભળો શબ્દ સારના મોંમાં રહ્યું અને ઓશિતા વિજોગનું તે આહોના વિજોગનું પહેલું ધરણ ઉપાડવા જાય ત્યાં તો પાણી આવ્યું ખાઈ જાવ એ બાય ખાઈ જાવ એવા સસ્કા થયા અડું પુરાવ્યાની ગરજના તારણને કાને પડી તારણ ભાગ નિંદ્રામાંથી જચક્યો હોય એમ એની જીભ થતી ગઈ ત્યાં તો બીજી વાર રેડિયા સાંભળવાના ઓ જાય ઓ ભેંસ પાડીને એક બાય તણાકી જાય ઓ સુંદરી વળતા અરે હાય હાય કોક બાપરાનું ઘર ભાગ્યું તારણના મોં પર લોહીનો સાંચો નળીઓ ડાયરો તારણની ઓછી દિશા જોઈને પહોંચી ઉઠ્યો અને મારી ચારણી ચરણી એવા સસકા દેતો તારણ દોટ જઈને પાછી પહોંચ્યો નદી કિનારે જાય ત્યાં તો બે કાંઠે આસમાન તમામ તરંગો મારતા લોટ ઉછળી ગયા મોજાની થપાટે બે કાંઠાની ભેખડો ફસકવા લાગી છે અને અંતના તોફાન ધરતી ઉપર નિતારીને આકાશ તો પ્રજામેલ સરકાર સતના આજમાની માફે ઉઘાડ કરતું ચાર મેઘ ધનુષ ખેંચી તે ઓલી ભેંસને પડકે બાઈની રાખી સુંદરી જણાતી જાય એ દેખાય કાંઠે ઉભેલ માણસે આંગળી સિંધાવી ઉતરી એ જ મારી તારે ઉભી રહે એની ઉભી રહે એકની ક્યાં એટલું કહેતો તારણ દોષ કાઢીને પૂરમાં પડવા જાય ત્યાં તો માણસે એને બાવડે લાદીને રોકી રાખ્યો આવો સમજાવવા લાગ્યા કે કટવા હવે તો ઈ એના જીવની ગઈ હવે તું એને ક્યાં અંબાનો હતો
સારીને મેં ઘર માંથી મોડા ગળા ફાટી જતા એને ડોકું ધોરાયું છું. એમ છે કાંઈ મારી સારી થાય મેલો જો મને હમણાં આવી જઈશ મેલો. માણસો સમજી ગયા શરણનું છે છટકી ગયું છે. માથે એક ભાઈ ઉભી હતી એને કહ્યું અરે ભાઈ તું હમ થઈને ગયો હતો ને એટલે જ બચારી નદીના પટમાંથી ખાઈને ને નોતી ખસીને સાસો સાસ નોતી કહીને એક ડગલું નોતી કહીને બોલ. ત્યાં સારણ આ રીતે લવારીએ ચડવા લાગ્યો. દરબાર કોળા વાળાએ લોકોને પૂછ્યું ભાઈ આ બધું કઈ રીતે થઈ ગયું? જવું બાપુ આ વટે માર્ગું ક્યાંથી નજીક ઉતર્યા. સારીને ભેજ પાછી ઉભી રાખીને સારણ સંપન્ન આવ્યો. એક બાદલ સુધી કહેતો ગયો ખઈમાં અને પછી હરુદાસ પૂર આવ્યું. રૂપાળી રાતી સોળ સુંદરી લાંબો ઊંઘતો સાણી અને ઉડ છાકી લટે ભાઈ તો બાપડી મલકતે મોટે. આ નદીના આગની શોભા નિરખતી લીંબુની ફાટ જેવી મોટી અને કાળી ખમર સુધી આંચી હતી. અમે સૌ જોઈ રહ્યા ત્યાં તો પૂર આવ્યું. હરેદાસ ટુકડો હંગરાણો ઉપરવાસથી સરતા કરતા માણસો ઘડ્યા આવ્યા. પાકો પાણી આવ્યું એમ સૌએ દોડીને કાંઠે ચડી ગયા. પણ ભાઈ તો હારેની કડારીની કૂતરી હોય એવી એમ ને એમ રહી અને રીડ્યું દીધી કે હાલ પણ એ તો જોગ માયા જેવી હસતી ઉભી રહી. સાંભળીને સૌ સવાર થઈ ગયા. દરબાર કોળા વાળાએ ઊંડો નિહાળો મેલી અને સારણના ઉજળ મોહ સામે મીટ માંડી પણ નજર ફેરવી ન શકાણી. સારણનું મોં તો જાણે પલક વારમાં કપી જઈયો ઉકાઈ ગયો એવું થઈ ગયું ગળી ગયું. મારી સારણને કોઠા તારું કામણ દારું પાદરે જ કરી ગયું એવું બોલીને સારણે ઊંચી બજાવીને શીતો બધાવ્યા અને સારણે શીત ગરમમાં દવા ઉપાડ્યા. તારો પણ તમાર હરે કાજ પાછળ તારું એ પોળા વાળા તારા પાછળમાં તો કામણદારું એવું દાદુ કરનારું કે હું ગરીબની જે મૂડી હતી કે હું અહીં બેઠો અને મારા જીવનનો ખજાનો દોરાઈ ગયો. પણ અને પછી નો બેઠો પણ એવું કમણ તારું આજ પાછળ જો તારું પોરાય એ પોરાવાળા તારા પાછળમાં તો કામદારું એવું જાતું કરનારું હું ગરીબની જે મૂડી હતી છે હું અહીં ગુમાઈ બેઠો મારા જીવનનો ખજાનો ચોરાઈ ગયો. પણ હતું કામળની કોર ગનવું ચડેલી તનું મારે પણ રતન કહ્યું રોજ એ કાચ પાસે લીધો તારે અરે હે પોળાવાળા ને અભાગી મારા એક ના એક રતન ને કામળી ની ગોરે ગાંઠી વાળીને બાંધ્યું હતું પણ મુન્ની કામળી ની ગાંઠી કઈ વળે અને વળે તો કેટલી ટકે ચેડે વાળેલ ગાંઠ તૂટી પડી ને રતન એવી વળાઈ ગયું એમ રતન જેવી સારણી ને કાળજી કરીને સાચવીને નદીના પટમાં ઉભી રાખી અને મારી બે કાળજી થયું અને આ તારા પાછળમાં ગુમાવી બેઠો છું. પણ સાથે પણ રાખ્યા ચંદ્રણ માયરા પાથર્યો તારે પોરા અને વિજયથી વડે મારતું દિવસની સંગાતી સ્ત્રીને લઈને તારે આંગણે ગુજારો કરવા આવ્યા હતા ત્યાં તો પોરા વાળા તારા પાદરમાં જમને ત્યાં સ્ત્રીએ રાત રાખી દીધા. પણ સીતા આવે અને રાજ્ય વાત ગયા પણ રતન કયું હિરેલે
આજ પાછળજો તારે પોરા યુદ્ધની હજરાત થઈ તાણે ઓછીતા જાણે વાદળ વહ્યાનું મારું રતન તણાઈ ગયું પણ કાયા કંકુની અને એને સાસવ સોનાજી પણ પડ્યા રે પડ્યા રાખને અરે આજ પાછળજો તારે સંકુની પુત્ર છે કે પ્રીતમાને કાયાને હું સોના સરખી મહામુનિ ગણીને જાળવતો હતો ત્યાં તો હું ગરીબ આદમી તારા પાદરમાં લૂંટાઈ ગયો મારું આંચવેલું ધન રોળાઈ ગયું બેઠેલ પછી ઘરે સાંચવેલ સાંસાજી ત્યાં તો ખરી ગયું રે ફળેગી એ કાજ પાછળ જો તારે એ પઢાવાળા શિકારી ચિત્રાજી નાચેલ સવાચેલ સસરું જેમ પોતાની નાની બખોલ કરીને એની અંદર શિકારીઓથી સાનું પડ્યું રે જેમ હું પણ મારી સારે રૂપી કર્યું પ્રિય બખોલમાં સાનો માનો વિહામો રહેતો હતો એમાં કાળ રૂપી શિકારીની ફાળ પડીને મારું વિહામાનું ધામ તૂટી ગયું અને હું હવે કાળ ને મોં કરે શિકારીની આગળ નિરાધાર હાલો દોડે તેમ દોડી ગયો છું પણ દલને દામણ જે અને ઓલા પણ અરે માર પાછળીઓને તારે એ મોરા વાળા બીજી તને ખબર છે ત્યાં ટોળામાંથી છૂટા પડી ગયેલા ઊંટને વિલાપ કરતું જોયું છે એનું કોઈ પશુ પોતાની સંગાતી હોય છે વિકુટું પડીને જે વેદના પામે એ તો વિકુટા પડેલા ઊંટની વેદના આવે કઈ વિચાર મળે એના વલખાને એના વિલાપ પછી આંબળાય ન જાય એમાંય પણ એને પછી દામણ વાંચેલી હોય છે એ હાલી ચાલી પણ ન કે અને ઉભું જાંગ્યા કરે એવી દિશા અત્યારે મારા અંતકરણની થઈ રહી છે પણ કવાને કાંઠે દલ મારું ઈજો ન ડોકાય પણ જોઈએ દર્શુઈ નો જાય એ કાંઠી થાય જો દર્શીઓ માનવી કવાને કાંઠે ઉભો રહીને પાણીમાં ડોચ્યા કરે જેથી એની તરફ કદી શીખતી નથી એવી રીતે એ પોરા વાળા મારું હૃદય દર્શ્ય બોલવું છું એ પ્રીતમાના સમરણ રૂપી કવામાં ડોચ્યા કરે પરંતુ એના રૂપ ગુણ નિર્ણય પીવાનો વખત તો હવે દાજો ગયો પણ બાવળને જાડજે અને બોલા વચ્ચે મંદિર વિજ્ઞાન પણ કેયું પડેલી બોલા પાણી અરે પોરાવાળા બાવળ જેવા બળવાનું કઠોર જાડતો પાણી વિના ગુજરે પણ કેળ જેવી કોમળ વનસ્પતિ ને હજી પાણીનું સિંચન જોઈએ આવી રીતે અન્ય દોરાવળ માનવી તો પ્રેમ સિવાય જીવી શકે પણ હું કેવળ કેળ જેવો કોમળ હૃદયનો જીવ મારી સ્ત્રી વગર જીવી જીવ અથવા તો કેવો વાજીએ વાળા ને તળિયે અથણ તો પણ કેયું પડે અરે રાજ પાણી સોનિયાની પોળા એ વાળા ગરબા તું કહે છે હું પરિવાર ભણું મારા તને સુધી જાગને તું કે કાઢું પાણી વાળું તળ જોઈ એ છે કે તેને કર્યું પાત્ર જોઈને રોકવા માંગે છે પણ એ બાપ મારો એ તો કેવળ એ કેળના રોપા તરીકે કોમળ અને ઉપરથી પાણીના સિંચન વિના ખોરવી નહીં શકાય અને એને તો મરનાર એ સારણી નું પ્રેમ જો જીવા જોઈએ ને ઇજ્જત કરે ને કણ કણ તું કુંજાજી પણ માર્યું તો રાખે એ કાલ પાછળ જો તારે
એ પોળાવાળા પક્ષીઓની રીત છે કે રાત્રે ક્યાં આખું વરણ પોચીને આરામ કરે અને 4 કુંજડા વાળા પછી સોચી નાખે. ઊંચા ઊંચા કુંજડા લહેરથી ઝીણું ઝીણું ગણ્યા કરે. એવી લહેરથી મારું હૃદય પક્ષી પહોંચ્યું હતું. ત્યાં તો બરાબર મધરાજની ઘર નિદ્રામાં શિકારી અને માર્યું. પણ વાસરનું અને મને ખબર થાય પણ ફરિયાદ મોયનો થાય પૂરી પૂરી શ્યામ જોનવડનો એ પોરાવાળા સાહેબ પોતાના વાસણાને પોતાની સન્મુખ જ બાંધેલું જોતી હોય છતાં પણ એને પોતાની જીભથી સરપસ કર્યા વગર માતાનો જીવ થતો નથી. એમ મારા હૃદયને પણ મારી પ્રિયતમાના સમરણ પાત્રથી શાંતિ વળતી. ઉડીને મને આંબળ ચડે ચકવાય સદાય પણ કપરી રાજજો ને કલાય એ રાજ મારે કોનો અતિ પોરા પડીને નદીના હમામાં કિનારા પર બેઠેલા સતરવા પક્ષીના નર માંદા જેમ વારે વારે ઉડી ઉડીને ઝાડ પર ચડીને જોયા કરે છે. એ ઉડી ઉગ્યો પો ફાટી જે રીતે મારું હૃદય ચકવું પણ વારે વારે નજર કરે છે. આ યોગ રાત્રિ નો અંત છે ખરો પણ મારે તો મિલન નું બરબાદ કરતું નથી. પણ અમારા જોને કુંડેરી ગયા આંગણ હવે ઉચારાય પણ વિહમ શું વાળાય એ કાત પેલાય તો પણ એને પણ મારી અગ્નિ એ પોળાવાળા ફરિયાદ આ થઈને એને તો સરોવર ને ચીરી આવ્યો. ત્યાં તો સલોસર ભરેલું સરોવર અમારી આંખોની સામે પલક વારમાં મુકાઈ ગયું. હવે પાણી પીધા વગર મારા અંતરની પ્યાસની જવાલા જે રીતે બોલવાય. જીવાડન સાચવતા સોનાજી પણ રોળાની રાખોડે પાદર તારે પોરહાય. જીવ તો દિવસ એને જે પરિશ્રમ દેહના કોનાની માપે ખાંસવતા હતા એ આજ તારે પાદર ગ્રાહમાં રોળાઈ ગઈ. ઓ પોરા વાળા અને સુઘડ ગેતાળી કુંજરી સુઘડ ગેતાળી કુંજરી નું વળી સુખની જોન સાસન સોય. પણ હવે ઠોકાઈ નો તુમરો એ ગાજ પાથરી જોને તારે પોરા એવી સતુર અને સ્નેહાલ કુંજરીના સાથમાં અમારે સુખની સોયો સમજતી. પણ હવે અત્રી મરતા તો એ પોરા વાળા તારા પાદરમાં મારે જીવતર ઘરના કર્યા તને કષ્ટના પચાડા દરિયા. પણ દરિયા જો ને ગઈ તરસીના હયું હાલ ન લોય પણ રતન ને કૃષ્ણ જો ને રોય એ સાજ પાથરી જો ને તારે પોરા. હવે તો પોરા વાળા જીવતર માંથી જલમ સંગાતી અસ્ત્રી ચાલી ગઈ અને મનમાં સંસાર સુખની વાતની હાથી અણપૂરી રહી ગઈ. મત કરના ભાવ સાગરમાં સુકેલ નૌકા શ્રી પૂજામાં ડોલ સ્થિતિમાં પડી ગયું. કેમ કે તારા પાછળમાં જ મારું અમૂલક સત્ય જોડાઈ ગયું. હવે બાકી શું રહ્યું? પછી એ બધું કુમારી કારણ આવાઓ દવાઓ લવવા લાગ્યું. તે દિવસે પોરાવાળાની ડેરીએ ચાંદ ને ગુલશાન અટકી પડ્યા. જટાધારી સારણ ડેરીએ પીડ્યો નદીના વેકરામાં સારણીના પગલાને પીડેલા તેને ગોતતો રોજ સાચી ફાટ આવા નવા ને નવા દવા રહેશે છે. બધા રાહુડે રોતો રોતો દવા ગાયા જ કરે. દવા સાંભળીને હાથ ડાયરો શોખમાં ડૂબી જાય. પણ કારણના શીત પ્રમુખ કોઈ દવા કામ કરતી નથી. દરબાર પોરાવાળાએ અચાનક એક દિવસ વિચાર આવ્યો. એને ડાયરામાં કરી કે બા આમાં કોઈ આ ગઢવાના હકાવાલાના જાણકાર તો આ બાપુ હું આવું જ ઓળખીએ છીએ. ભાઈના માવતર કે આ પડકેના નેસમાં
એને બીજી એક દીકરી છે, આ બાપુ જવાન દીકરી સારું ઠેકાણું ગોતાય ત્યારે બોલાવ્યું ભાઈના બાપને. સારનો સાસરો હાજર થયો, દરબારે વાત કાઢી કે જો ભાઈ માણસનું શીત થઈ ગયું એનું કારણ તારી દીકરી ઉપરની પરિચિત છે, પ્રાંત પણ વિલોકનું છે. હવે જો વિલોકમાંથી પરિવાર સંજોગ બને તો જેના અંતરમાં પડી ગયેલી ગાંઠ કદાચ તૂટી પડે. મને એક દુઃખથી ઉજે છે, બોલો બાપુ કહો એમ કરવા ત્યાં છું. તો હવે બરાબર 8 મહિને તારી નાની દીકરીને આની લઈને આવી છે, બહુ સારું. એમાં આખો મહિનો ગયો, કાંઠે માર્ગશીરનું કાઢ્યો ગઈ, ઉનાળો પણ ઉઠ્યો અને શેકડીઓ વધરાતી દિશામાં મેઘ રાજાની શેડો ફૂટવા લાગી, ઉપરી વાત વરસાદ મુસળધારે વરસવા લાગ્યો. જે ગરડી ઘડીએ સારણ પોતાની દીકરીને છેડીને હાજર થયું. દરબાર બોલ્યા પછી મરનાર બોલનાર જેવા જ લુગડા અને પહેરાવો વસ્ત્રો પહેરાવ્યો. હવે બધી જણાઈ કીધી એવી જ બેસીને એક પાડી આપણા ખાટુમાંથી દોરી લવો અને માથે સારણની જય પર રચી જેવી ગર્વથી લાદો અને સૌ નદીના ઝેકરામાં ઉભા રાખો. જે જગ્યાએ કોરવરી સારણી ઉભી હતી એ જગ્યાએ. અને હવે બાઈને કહી રાખો કે સારણ દોડ્યો આવીને પૂછે ત્યારે પોતે જ પહેલી વારની કહીને સત્ય એવા બતાવે. દરબારે કયા મુજબની બધી તૈયારી થઈ ગઈ. બરાબર 1 વર્ષ પહેલાનો દિવસ આવ્યો અને બપોરનું એ જ કાણું થયું. તે વખતે દરબારી યુક્તિ ગોઠવ્યા પ્રમાણે પાદરથી રેડિયા પડ્યા કે દોડજો ભાગજો પાણી આવે છે. રેડિયા સાંભળતાની વાર સારણના કાન શરૂ થયા. મારી સારણ બોલતો નદી કાંઠે લોટ કાઢીને પહોંચ્યું. જઈને જુએ તો કાંઠે નીકળેલી લાલ સુંદરી વાળી સારણે ઉભેલી દીધી. એ જ વાડી અને એ જ અનાજની નમણા મોં વાળી સારણી સુંદરીના છેડા ફરકી જાય. કટાજી હું તો કેશોચન રતો ઉજવટ થાય છે અને ખુલ્લા વરણું મોં મરક મરક આયા છે. લોટ મેલીને સારણી નું કાંડું પકડ્યું અને એના મોં સામે દેખીને ગઢવો પૂછવા લાગ્યો. સારણી હાથે જ ઉભી છો ને? ઉભી જ હોવ ને સારણ, તું ગળાને સમજી જોતો ને ક્યારની ઉભી છો? ત્યારની એટલે ક્યારની હજી તો તું હમણાં ધામમાં ગયો હતો. સારણની ખેલતા ઉડવા લાગી. પોતે જાણે કહુબાને કેપમાં કઈ ટોપી હરી ગયું હોય એવું હૈયું લહેરવા લાગ્યું. મોં મલકાવીને સારણીને પૂછ્યું કેમ? સારણીએ પૂછ્યું કેમ? સારણ કઈ નિંદર કરીને ઉઠ્યા તો? હા, મારું આંખ મળી ગઈ અને મને કઈ કોણું આવી ગયું લાગે. એનું હોણું અરે બહુ ભયંકર હોણું, જાણે તું જણાઈ ગઈ હું વરસ જીતી રોયા કહુંબો કઈક વધુ લેવાઈ ગયું છે. આંખો જોડીને સારણે દુનિયા ઉપર દ્રષ્ટિ ફેરવી ઉતાળા લઈને યુગલ ગામમાં ગયું. કચેરીને દરબારે હારો થઈને ઉતારો કાઢી દીધો. પછી કોઈ વાર સારણ રાજવીના સંદેડાના જુવાળે સારણીને મોં પર મીઠ માંડીને પૂછ્યા કરતો. એને સારણ ખાસો ખાસ યાદ ઉઠી. લોક સાહિત્ય સુર સંગીત ગ્રુપના તમામ મિત્રોને જય માતાજી. રામ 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 રામ.